હજય નલિયાથી પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. સ્વર્ગસ્થ કિશન ભરવાડની હત્યા કેસના સમગ્ર ગુજરાતમાં ઘેરા પડઘા પડ્યા છે. પોલીસે સંખ્યાબંધ આરોપીની અટકાયતો કરવામાં આવી છે અને પ્રકરણ નિર્ણાયક તબક્કે પહોંચી રહ્યું છે. ત્યારે ખાસ કરીને અબડાસાના માલધારી વિકાસ સંગઠનના ઉપક્રમે આજે રેલી સ્વરૂપે નીકળી, શાંતમય રીતે રેલી સ્વરૂપે નીકળી અને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માલધારી વિકાસ સંગઠન અબડાસાના પ્રમુખ પ્રવીણભાઈ મમુભાઈ રબારીના નેજા હેઠળ આ સમગ્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સરકારી ગાઈડલાઇન મુજબ હોદ્દેદારો એકત્રિત થયા હતા, રેલી સ્વરૂપે નીકળ્યા હતા, શહેરના રાજમાર્ગો સાથે બેનર ધારણ કરી અને રેલી સ્વરૂપે પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલ આવેદનપત્રમાં પ્રવીણભાઈ મમુભાઈ રબારી સહિતના પદાધિકારીઓ જણાવ્યું હતું કે તાત્કાલિક અસરથી કિશન ભરવાડના જે આરોપીઓ છે તેમની સામે કેસ વહેલો ચાલે અને આકરી સજા મળે તેવા પ્રયાસો સરકાર દ્વારા કરવાની વિનંતી કરવામાં આવી હતી. સાથોસાથ કમલેશભાઈ તિવારી, ચંદનભાઈ ગુપ્તા અને જયેશ ગુજરિયા યુવાનને પણ તકલીફો જે થઈ રહી છે તેમને પણ સરકાર સંરક્ષણ આપે તેવી હિમાયત આ આવેદનપત્ર પાઠવવામાં કરવામાં આવી હતી. આવેદનપત્ર આપવાનું ઉદ્દેશ્ય અને કારણ એ જ છે કે અમારા એક હિન્દુત્વ વિચારધારા ધરાવનાર વ્યક્તિ સ્વર્ગસ્થ કિશનભાઈ ભરવાડ એમનું એ શહીદ થયા અને જે માનસિક વિકૃત વિચારધારા ધરાવનાર વ્યક્તિઓ જેહાદી તત્વો વિધર્મીઓ દ્વારા જ્યારે એમને હત્યા થઈ, એમનું મર્ડર થયું અને એ મર્ડર થયું એ ષડયંત્રનું એક ભાગરૂપ હતું, ષડયંત્ર જ હતું કાયદેસર અને એના જે તાર છે એ પાકિસ્તાન દ્વારા મળતા હતા અને જે તાર પાકિસ્તાન દ્વારા મળતા હતા અને સાથે સાથે જે હત્યારાઓ છે એ હત્યારાઓને સખતમાં સખત સજા થાય અને ફાંસીની સજા થાય એવું અબડાસાના હરેક ગામમાંથી જે હિન્દુ સમાજના માલધારી સમાજના દરેક આગેવાનો જોડાયા છે અને દરેકનું માંગ છે કે જે કિશનભાઈ ભરવાડની જેમને હત્યા કરી છે એમને સખતમાં સખત અને ફાંસીની ફાંસી સજા થાય. પ્રવીણ લબારી, પ્રમુખ શ્રી માલધારી વિકાસ સંગઠન અબડાસા. અમદાવાદ તાલુકાના ધાંધુકા ગામના જે સ્વર્ગવાસી કિશનભાઈ ભરવાડની જે વિધર્મીઓ દ્વારા હત્યા કરવામાં આવી એના અનુકરણે અમે અહીંયા આવેદનપત્ર આપ્યું હતું. અમારી માંગ છે કે આ વિધર્મીઓને જે આ કટિબંધ થઈને બધા વિધર્મીઓ જે હિન્દુત્વ માટે જે અવાજ ઉઠાવે છે, જે પોપ્યુલર થઈ જાય છે હિન્દુત્વના નેતા, એમને આ ષડયંત્ર રચીને એમને હત્યા જ કરી રહ્યા. એવા એક કારણ કિશનભાઈ નથી, એનાથી અગાઉ 3-4 કારણે અવાજ બની ગયા. જે હિન્દુત્વ માટે અવાજ ઉઠાડે છે એને આ વિધર્મીઓ દ્વારા હત્યા કરવામાં આવે છે. અમારી માંગ છે કે આ જે પણ અત્યારે જલણા એના 15 દિવસની અંદર ફાંસીની સજા થાય અને એના સાથે જે સંડોળાયેલા છે વ્યક્તિઓ જેના તાર પાકિસ્તાન સુધી એમને બધાની જાંચ પૂરી થાય, જેમ છેલ્લામાં છેલ્લા વ્યક્તિ સુધી સંડોળાયેલા એને પણ ફાંસીની સજા થાય એવી અમારી આજે માંગ હતી.